આ સિવાય બીજો કોઈ પણ ખર્ચો ના બેંક તરફથી હોય છે ના કસ્ટમર તરફથી હોય છે. ભવિષ્યમાં એવી કોઈક પરિસ્થિતિ આવી ગઈ કે વ્યક્તિ હોમ લોનના EMI નથી ભરી શકતો, તો એવી શું સ્ટ્રેટેજી અપ્લાય કરવી જોઈએ જેનાથી આવી પરિસ્થિતિ પેદા ના થાય? અને અત્યારે આ EMI હું નથી ભરી શકતો મારા મંથલી ઇનફ્લોઝમાંથી. તો બેંક આની અંદરથી હેલ્પ કરે આપણને? કેમ છો ફ્રેન્ડ્સ? હું કલ્પન ઇન્ફ્રા કોર્નરના આ વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. પ્રીવિયસ વિડીયોની અંદર આપણે હોમ લોનની પ્રોસેસ અને બેઝિક ઇન્ફોર્મેશન મેળવી. જો તમારે વિડીયો જોવાનો બાકી હોય તો ઉપર આવેલી લિંક પર ક્લિક કરજો. આ વિડીયો બનાવવા પાછળનો મારો આશય છે રિયલ એસ્ટેટની અલગ અલગ વાતો તમારી સાથે શેર કરવાનો. જો તમે હજી સુધી ઇન્ફ્રા કોર્નરની ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ અવર ચેનલ એન્ડ ક્લિક ધ બેલ આઇકન. ધવલ, વેલકમ ટુ ઇન્ફ્રા કોર્નર. થેન્ક યુ કલ્પનભાઈ. આજના જમાનામાં દરેક વસ્તુની અંદર વેરાયટી અવેલેબલ છે, તો હોમ લોન આ પ્લેન વેનીલાની જેમ કેમ સર્વ થાય છે કે એમાં વેરાયટી હોય છે? હોમ લોન તો સિમ્પલ જ પ્રોડક્ટ છે કે ઘર ખરીદવા માટેની લોન એટલે હોમ લોન, પણ બેન્કો પોતાના હિસાબે એના અમુક વેરિયન્ટ બનાવતી હોય છે. જેમ કે તમને એક એક્ઝામ્પલ આપું તો હમણાં બેંક ઓફ બરોડા પાસે એક સરસ પ્રોડક્ટ છે, બેંક ઓફ બરોડા એડવાન્ટેજ લોન કરીને કહે છે એ લોકો એને, કે એમાં એ લોકો તમારું સેવિંગ એકાઉન્ટને તમારા હોમ લોનના એકાઉન્ટ જોડે લિંક કરી દે છે અને તમારા સેવિંગની અંદર જે બેલેન્સ હોય એ બેલેન્સ ઉપર એ લોકો હોમ લોનની અંદર ઇન્ટરેસ્ટ ચાર્જ નથી કરતા. એક્ઝામ્પલ કહું તો તમારી 60 લાખની લોન હોય અને 5 લાખ તમારા સેવિંગમાં પડી રહ્યા છે, તો તમને વ્યાજ 55 લાખનું લાગશે, 60 લાખનું નહીં. ઓહ, આવા અમુક એડવાન્ટેજ, અમુક કંઈક આમાં બેંકને પણ ફાયદો છે, કસ્ટમરને પણ ફાયદો છે. તો આવા કંઈક વેરિયન્ટ્સ બેંક તરફથી આવતા હોય છે. બેંક ટુ બેંક અલગ અલગ હોઈ શકે. બાકી હોમ લોન તો આપણી વનીલા હોમ પરચેઝ લોન છે, દેટ્સ ઇટ. ઓકે, પણ લોકો એને બેંક્સ પોતાની રીતે એને ફ્લેવર્ડ બનાવી દેતી હોય Yes, છે, yes, yes. રાઈટ? ઓકે, હોમ લોનની ડોક્યુમેન્ટેશન પ્રોસેસ આપણે લાસ્ટ વિડીયોની અંદર જોઈ, પણ આખી પ્રોસેસ કરવા માટે એટલે પ્રોસેસ પતવામાં કેટલો સમય લાગતો હોય છે? તો બધા કાગળિયા એટલે બધા ડોક્યુમેન્ટ્સ પતી ગયા પછી બેંકની પ્રોસેસ જનરલી 7 થી 10 દિવસની જ હોય છે. ઓકે, પરંતુ સમય મેઇનલી એ ડોક્યુમેન્ટેશન પ્રોસેસની અંદર જ લાગતો હોય છે. એટલે બીજી રીતે કહું તો જો સપોઝ તમારો પ્રોજેક્ટ અપ્રૂવ પ્રોજેક્ટ ફંડિંગમાં છે, APFમાં છે, તો તમારો લોન એપ્લિકેશનના 7 થી 10 દિવસની અંદર તમારી લોન સેન્કશન થઈ જશે. ઓકે. અધરવાઇઝ તમે જો રીસેલમાં છો તો જે તમારે ડોક્યુમેન્ટ ભેગા કરવાનો જે સમય લાગશે, જે ટાઇટલનો અને વેલ્યુશનનો સમય લાગશે, એ એડ થઈ જશે. એટલે એની અંદર તમારો સમય કદાચ લાંબો થઈ શકે છે. ઓકે, તો આ જે નવા પ્રોજેક્ટની અંદર આ બેંક અપ્રૂવડ પ્રોપર્ટીઝ જે હોય છે એટલે APF જે હોય છે, તો એ પ્રોજેક્ટની અંદર માની લો એઝ અ હોમ બાયર મારે જે બેંકે પ્રોજેક્ટ અપ્રૂવડ કર્યો છે એ સિવાયની બેંકમાંથી લોન લેવી હોય તો લઈ શકાય કે એવું કરવા જઈએ તો ટાઈમ વધે કે એવું કંઈક થાય? જો દરેક બેંકે પોતાની હિસાબે પોતાની ઇન્ડિવિજ્યુઅલ કેપેસિટીમાં પ્રોજેક્ટને અપ્રૂવ કરે છે. ઓકે, સો સપોઝ XYZ બેંકે પ્રોજેક્ટ અપ્રૂવ કર્યો છે તો એ પ્રોસેસ ખાલી XYZ બેંક પૂરતી જ એલિમિનેટ થાય છે. એ સિવાય કોઈ પણ બેંક આવશે તો એણે પોતાના હિસાબે એ પ્રોસેસ કરવી જ પડશે. ઓકે, તો એ જે બેનિફિટ છે એ એટલી બેંક પૂરતો જ છે. બધા સ્માર્ટ ડેવલપર્સ બધી લીડિંગ બેંક્સ જોડે APF કરાવી લેતા હોય છે, 3-4 બેંકો જોડે કરાવી લેતા હોય છે. Okay. પણ સપોઝ તમારે એ સિવાય કોઈ 5મી બેંક પાસે જવું છે તો એ પ્રોસેસ એડ થઈ જાય છે. એટલે જઈ શકાય છે ખરું, બટ તમારે પ્રોસેસ ફોલો કરવી પડશે. ઇટ ઇઝ નોટ ફોરબિડન, પણ હા એ પ્રોસેસ તમારે પછી એડ થઈ જશે. જે APFમાં ટાઇટલ ને વેલ્યુશનની પ્રોસેસ એલિમિનેટ થાય છે એ ફરી એડ થઈ જશે એની. ધવલ, હોમ લોનની અંદર કોઈ હિડન ચાર્જીસ હોઈ શકે? ના, જો હોમ લોન એક હાઈલી રેગ્યુલેટેડ પ્રોડક્ટ છે RBI તરફથી, અને એની અંદર કયા ચાર્જીસ કયા હિસાબે લઈ શકાય એ બહુ ક્લિયરલી લેડ આઉટ છે. તો હોમ લોનની અંદર તમે જ્યારે કોઈ પણ જગ્યાએ લોન લો તો તમારે પ્રોસેસિંગ ફીનો ચાર્જ આવશે. પ્રોસેસિંગ ફી એક એવી ફી છે જે બેંક તમારી ફાઇલ પ્રોસેસ કરવા માટે થઈને તમને વન ટાઈમ ચાર્જ કરે છે. એ અલગ અલગ જગ્યાએ અલગ અલગ હોય, બેંક ટુ બેંક અલગ અલગ હોય. 5 થી 10 હજાર હોઈ શકે અને જે ફિક્સ અમાઉન્ટ હોય છે ક્યારેક ક્યારેક એ વેરિયેબલ પણ હોય છે, 10-15 0.10%, 0.15% જેવી હોય છે. ઇટ ઇઝ વન ટાઈમ ફી અને એ તમારા સેન્કશન લેટરની અંદર લખાયેલી જ હોય છે. એ સેન્કશન લેટરમાં પર્ટિક્યુલરલી મેન્શન થશે. કરેક્ટ. એ સિવાય બીજા ચાર્જીસમાં બેંક તરફથી બીજો કોઈ ચાર્જ વસૂલવામાં આવતો નથી, પણ તમારા સપોઝ અને એની અંદર ટાઇટલ ને વેલ્યુશનનો ચાર્જ ઇન્ક્લુડેડ હોય છે, 99% ઇન્ક્લુડેડ હોય છે. Okay. જો એવું નહીં હોય તો બેંક તમને સ્પેસિફિકલી કમ્યુનિકેટ કરશે અને એના ઇન્વોઇસ પણ મળશે.
ઇન્વોઇસ વગરનો ખર્ચો શું હોય છે? ખાલી તમારું સ્ટેમ્પિંગ અને ફ્રેન્કિંગ અને નોટરી. ઓકે. જો તમે જાતે નથી કરી રહ્યા અને કોઈ એજન્ટ થ્રુ કરાવી રહ્યા છો તો કદાચ તમે એજન્ટને ખર્ચો રીઇમ્બર્સ કરી આપશો, પણ એ કોઈ પણ અમાઉન્ટની લોન હોય 2,500 થી 3,000થી વધારે ખર્ચો હોતો નથી. એટલે આ સિવાય બીજો કોઈ પણ ખર્ચો ના બેંક તરફથી હોય છે ના કસ્ટમર તરફથી હોય છે. એટલે જો તમે કોઈ એજન્ટ રાખ્યો છે ને કોઈ માંગણી કરે છે ચાર્જિસના નામે તો યુ શુડ ઓલવેઝ અપ્રોચ બેંક એન્ડ અન્ડરસ્ટેન્ડ. અને બેંક આ સિવાય બીજી કોઈ માંગણી કરી શકતી નથી. હોમ લોન એક લોંગ ડ્યુરેશન માટે હોય છે અને જે આપણા પ્રીવિયસ વિડીયોમાં વાત થઈ, એઝ પર યોર સજેશન, માણસે હંમેશા મેક્સિમમ ડ્યુરેશન જ ઓપ્ટ કરવું જોઈએ. યસ. નાઉ નો બડી નોઝ ધ ફ્યુચર. અગર ભવિષ્યમાં એવી કોઈક પરિસ્થિતિ આવી ગઈ કે વ્યક્તિ હોમ લોનના EMI નથી ભરી શકતો, તો એવી શું સ્ટ્રેટેજી અપ્લાય કરવી જોઈએ જેનાથી આવી પરિસ્થિતિ પેદા ના થાય? હું દરેક હોમ બાયરને આ સલાહ આપતા હોઉં છું કે જ્યારે તમે હોમ લોન લો છો ત્યારે એના EMIના 3x અમાઉન્ટ તમારે એક સેફ્ટી એકાઉન્ટ બનાવીને રાખવું જોઈએ, જે અમાઉન્ટ પાર્ક કરી રાખવી જોઈએ. તમારો EMI તમે તમારા મંથલી ઇન્ફ્લોમાંથી જ ભરો, પણ જ્યારે તમારી પાસે કોઈ સંજોગોમાં એવો કોઈ મેડિકલ ઇમરજન્સી આવી કે ઘરમાં બીજી કોઈ તકલીફ આવી તો તમારી પાસે એ સેફ્ટી એકાઉન્ટમાંથી તમે ડિપેન્ડ કરીને એ EMI તમારો ભરી શકો છો. તમે 3 મહિના સુધી એવું કરી શકો છો. બટ જ્યારે તમે ફર્સ્ટ ટાઈમ એવું સિચ્યુએશન આવી કે તમે તમારા મંથલી ઇન્ફ્લુઅન્સમાંથી EMI નથી ભરી શકતા, ઓકે, અને સેફ્ટી એકાઉન્ટને તમે એક્સેસ કરો છો, દેટ ઇઝ યોર ફર્સ્ટ વોર્નિંગ. ઓકે. અને જો સડન બીજા મહિને પણ એ સિચ્યુએશન ઇમ્પ્રૂવ નથી થતી તો એટ ધેટ ટાઈમ યુ શુડ અપ્રોચ યોર બેંક અને બેંકને ઇન્ફોર્મ કરવું જોઈએ કે સાહેબ મારી મંથલી ફાઇનાન્શિયલ કન્ડિશન પહેલાં કરતાં બદલાઈ ગઈ છે અને અત્યારે આ EMI હું નથી ભરી શકતો મારા મંથલી ઇન્ફ્લોઝમાંથી. તો બેંક આની અંદર કંઈ હેલ્પ કરે આપણને? બેંક આ લોનને રિસ્ટ્રક્ચર કરી આપશે તમને. ઓહ. બેંક તમારો EMI તમારા ઇન્ફ્લો સાથે એડજસ્ટ કરી આપશે, અથવા ઘણા કેસીસમાં તમારી પ્રોપર્ટીમાં પ્રોપર્ટીની વેલ્યુ વધી હોઈ શકે અને તમારી લોન ઘટી હોઈ શકે, તો બેંક તમને એક ટોપઅપ પણ ઓફર કરે છે એની અંદર, ઓકે, એડિશનલ પૈસા. કારણ કે જો કદાચ તમે બિઝનેસ ઓનર છો અને એડિશનલ લિક્વિડિટી તમારો બિઝનેસ કેન બાઉન્સ બેક અગેન, Okay. દેટ ઓલ્સો કેન બી ડન. યસ, But the ideal condition will be to adjust the outflow according to your revised inflow. ટ્રુ. જો તમે એ કરી દો છો તો બેંક તમને એ વખતે સપોર્ટ કરશે જ, 100% કરશે. પણ લોકો શું કરતા હોય છે, બેંક પણ સિક્યોર્ડ લોન છે એટલે 3 EMI જ્યાં સુધી બાઉન્સ ન થાય ત્યાં સુધી બેંક પણ હરકતમાં આવતી નથી. Yes. લોકોને એમ લાગે છે કે મેં આટલા હપ્તા ભર્યા છે, હું હવે કરી લઈશ, પછી કરી લઈશ. 1 EMI, 2 EMI, 3 EMI, 90 દિવસ થઈ ગયા, યુ આર નાઉ NPA. એ પછી તમે બેંકને અપ્રોચ કરશો તો અકાઉન્ટ રિસ્ટ્રક્ચર નહીં થઈ શકે. NPA અકાઉન્ટ રિસ્ટ્રક્ચર નથી થતા. ઓકે, એટલે ત્યારે તમે લોન ભરી રહ્યા છો, ફાઇનાન્શિયલ કન્ડિશન ચેન્જ થઈ રહી છે, તો તમારે એ જ વખતે બેંકને અપ્રોચ કરીને તમારી લોનને રિસ્ટ્રક્ચર કરાવી લેવી જોઈએ. ઓકે, સો સેફ્ટી એકાઉન્ટવાળો કોન્સેપ્ટ ઇમ્પ્લિમેન્ટ કરવાના ફાયદા છે. Yes. અને બેંક વિલ હેલ્પ યુ ટુ રિસ્ટ્રક્ચર ધ લોન. કરેક્ટ. Oh, that's amazing. That was very new for me as well. આજકાલ ડેટા લીકની બહુ વાતો થતી હોય છે. એવું કોઈ આઈડિયા ખરો કે ક્લાયન્ટની ઇન્ફોર્મેશન પ્રાઇવેટ રહે, એની પ્રાઇવસી મેન્ટેન રહે, એના માટે એને કંઈ ધ્યાન રાખવા જેવું હોય છે? પ્રાઇવસી ટ્રેન્ડિંગ ટોપિક છે, તમારી વાત સાચી છે. હવે આમાં એવું છે કે તમારા ડેટાની ચેઇન તૂટે તો ત્યાં લીકેજના પોસિબિલિટીઝ છે. તો જો તમે બેંક જોડે ડાયરેક્ટલી ડીલ કરો છો અને તમે ડાયરેક્ટલી ડેટા હેન્ડઓવર કરો છો તો દેટ સિક્રેસી ઇઝ મેન્ટેન. Yes. બેઝિકલી જ્યાં તમે એજન્ટ થ્રુ લોન કરી રહ્યા છો ત્યાં તમે એ ઓથોરાઇઝ લોકો જોડે અથવા વિશ્વાસુ લોકો જોડે ડીલ કરશો તો તમારી જે ડેટાની જે ચેઇન છે એ બ્રેક નહીં થાય એન્ડ યુ વિલ બી કવર્ડ. હવે સૌથી સેન્સિટિવ ડોક્યુમેન્ટ્સ હોય છે તમારા KYC ડોક્યુમેન્ટ્સ. તો એની અંદર એક ઘણા લોકો સમજતા થઈ ગયા છે, તો પણ હું રિપીટ કરી દઉં છું કે જ્યારે તમે KYC ડોક્યુમેન્ટ સહી કરો છો, અટેસ્ટ કરો છો, ત્યારે તમે સ્પેસિફિકલી બેંકનું નામ લખી શકો છો કે સપોઝ ફોર XYZ બેંક બ્રેકેટમાં હોમ લોન એન્ડ ધેન યુ કેન સાઇન ઇટ. તો એ ડોક્યુમેન્ટ બીજા કોઈ પર્પઝ માટે યુઝ નહીં થઈ શકે, દેટ યુ આર એન્શ્યોરિંગ ઓકે, બેઝિકલી બાય ડુઈંગ દેટ. એટલે કોઈ ખોટા પર્પઝમાં તમારું ડોક્યુમેન્ટેશન નહીં તમે વપરાય. ચેઇન મેન્ટેન કરી. Yes. હવે બેંકના એન્ડ ઉપર બેંક બધી જ તકેદારી રાખતી હોય છે, છતાં ડેટા લીક થતા હોય છે, એમાં અમે તમે હેલ્પલેસ છીએ. True. પણ આપણે જે હાથમાં છે એ આપણે કરીએ, True. દેટ ઇઝ એડવાઇઝેબલ એટલીસ્ટ. ટ્રુ. સો ગાઈઝ, જો તમે પણ ક્યારે પણ તમારા KYC ડોક્યુમેન્ટ્સ કોઈને આપતા હોય તો પ્લીઝ તમે જે પર્પઝ માટે આપો છો એ મેન્શન કરી દો. જે બેંકને આપો છો કે જે વ્યક્તિને આપો છો એ પણ તમે મેન્શન કરી શકો છો. ઇન કેસ ઓફ હોમ લોન તમે બેંકનું નામ અને હોમ લોન મેન્શન કરી શકો છો અને પછી સાઇન કરીને આપો, જેનાથી તમે તમારી સિક્યોરિટી થોડાક અંશે સિક્યોર કરી શકો છો. હોમ લોન બેઝિકલી કોઈ એક વ્યક્તિને, એક પરિવારને ઘર આપવાને કામમાં મદદ કરે છે.
એવરેજ આઉટ અગર વાત કરીએ ને તો માણસો પોતાની જિંદગીમાં એક ઘર બનાવી શકતા હોય છે. તો જિંદગીમાં કોઈકને આવા કામમાં મદદ કરીને આપણને પણ એક ખુશી મળતી હોય છે. મને એવો કોઈ કિસ્સો જાણવો છે કે તમે હજારો માણસને આ કામમાં મદદ કરી હશે, પણ એવો કોઈ કિસ્સો કહો કે જે કરીને તમને યુ ફીલ સેટિસ્ફાઈડ. હોમ લોન એક ફૂલફિલિંગ એક્સપિરિયન્સ જ છે, કારણ કે તમે કીધું કે તમે કોઈને એમનું ઘરનું ઘર કરવામાં મદદ કરી રહ્યા છો. ઇટ ઇઝ અ ફૂલફિલિંગ એક્સપિરિયન્સ એવરી ટાઈમ. પણ જો તમને કોઈ એક કિસ્સો કહું તો જે મેં લાઈફમાં ફર્સ્ટ હોમ લોન કરેલી, ઇટ વોઝ એન એક્સિડન્ટ એકચ્યુઅલી. મારા ક્લાયન્ટના ઇટ વોઝ એન એક્સિડન્ટ. So yes, it was. I got that loan was an accident. Okay. So હું મારા ક્લાયન્ટને ત્યાં ગયેલો હતો, એમના અકાઉન્ટન્ટ હતા, એન્ડ શી વોઝ, એ વખતે હું ઘણો યંગ હતો, કરિયરમાં બહુ શરૂઆત કરતો હતો, તો આઈ વોઝ વેરી અપ્રોચેબલ. તો એમને મને એમને પૂછ્યું કે તમે હોમ લોનમાં હેલ્પ કરી શકો મારી. દેટ અકાઉન્ટન્ટ, આઈ વોઝ ડુઈંગ ઓડિટિંગ બેક ધેન. તો મેં કીધું એમને કુતૂહલ છે કે શું તકલીફ છે, તમે મને જણાવો તો હું કદાચ કંઈક હેલ્પ કરી શકું. એન્ડ દેન શી ટોલ્ડ મી દેટ કે એ લોકોએ એક સ્કીમમાં એક ઘર બુક કરાવેલું અંડર ધ રેગ્યુલર પેમેન્ટ પ્લાન, અને they have not been able to pay last 2-3 installments because of certain crunch. And if they do not pay the next installment, they will lose the house. કારણ કે ઘરની કિંમત વધી ગઈ છે, એટલે બિલ્ડરને બીજે વેચી દેવામાં રસ છે. ઓકે. She was very nervous and I wanted to help, but મને એ વખતે કંઈ ખબર પડતી નથી. But I had good relationship with banks, કારણ કે બીજી લોન્સ કરાવતા હતા અમે. I approached them, એમના કાગળિયા બતાવ્યા, અને 5, 7, 8, 10 દિવસની અંદર મહેનત કરીને લોન અપ્રૂવ કરાવી એમની જોડે બધી જગ્યાએ જઈને. એન્ડ આઈ કુડ હેલ્પ હર સેવ દેટ મની અને રિટેન દેટ હોમ. એ વખતે પછી એ 10 દિવસ પછી જ્યારે મેં સેન્ક્શન લેટર આપ્યો એમને, શી વોઝ નોટ હોપફુલ એટ ઓલ. અને આપ્યો ત્યારે જે એમનો ફીડબેક હતો, અને શી હેડ ટીયર્સ ઇન હર આઈઝ, અને શી વોન્ટેડ ટુ રીપે ઇન સમ મેનર. મેં એ આશયથી કર્યું નહોતું, પણ એ વખતે જે એ એક્સપિરિયન્સ હતો ને, એમ લાગ્યું કે ના, ધીસ ઇઝ સમથિંગ વેરી ફૂલફિલિંગ. એ જે આનંદ હતો હું આજની તરીકે ફીલ કરી શકું છું એ ઇન્સિડન્ટને યાદ કરીને, કે દેટ વોઝ સમથિંગ. અને આજની તારીખે એવા અનુભવો થયા કરતા હોય છે, જ્યારે કોઈક માણસ, તમે નાના માણસ જ્યારે એના ઘર માટે હેલ્પ કરો, ઇટ ઇઝ એકચ્યુઅલી અ વન્ડરફુલ એક્સપિરિયન્સ. એવરીબડી શુડ ફીલ ઇટ વન્સ. ના, હું પણ એ અત્યારે તમે વાત જ્યારે શેર કરો છો, આઈ કેન ફીલ ઇટ. જેમ તમે આ પ્લેટફોર્મ ચલાવી રહ્યા છો, દેન યુ આર હેલ્પિંગ સો મેની પીપલ, જે લોકો કદાચ ઘરમાં છે, સમય નથી એમની પાસે. હવેના લોકો સમયને કેટલું વેલ્યુ આપે છે. એક્ઝેક્ટલી. જેને 25 પ્રોપર્ટી સર્ચ કરવી છે, હી કેન ગો ટુ એ પોર્ટલ એન્ડ લુક એટ ઓલ ધેમ એટ વન્સ. તો એ પણ એક રીતની એવી સર્વિસ છે કે કદાચ કે મારે, હું પોતે મેં ઘણો લાંબો સમય હાઉસ હન્ટિંગ કરેલું. વી ઓલ હેવ સર્ટન સ્પેસિફિક્સ ઇન માઇન્ડ કે મારે આવી રીતની જોઈએ છે પ્રોપર્ટી, આ એરિયામાં જોઈએ છે. ઇટ ઇઝ નોટ પોસિબલ ફોર અસ ટુ ગો બધી જગ્યાએ સર્ચ કરી શકીએ. તમે ક્રાઇટેરિયાઝ હવે સીધા જુઓ એન્ડ યુ કેન સી ઓલ ધી પ્રોપર્ટી એટ વન્સ. સો એવી રીતની જ વાત છે આ. બેઝિકલી યુ આર હેલ્પિંગ. એ જે બ્રિજ બનીએ છીએ આપણે લોકો આજે એ લોકોને એમના ઘરની વચ્ચે. અને કોઈ પણ વ્યક્તિને, કોઈ પણ જીવને હું તો કહીશ ઇનફેક્ટ, કે જ્યારે તમે કોઈ સ્વાર્થ વગર મદદ કરવાની કોશિશ કરતા હો ને, એટ ધેટ પોઈન્ટ જે ખુશી મળે, દેટ ઇઝ ધ નેક્સ્ટ લેવલ. તો આ હતી હોમ લોન રિલેટેડની થોડીક વાતો. જો તમને આ ટોપિક રિલેટેડ કોઈ પણ સવાલ હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો, હવે હું જાઉં છું. ફરી મળીશું એક નવા વિડીયોમાં એક નવી વાત સાથે. ત્યાં સુધી સ્ટે હેપી, સ્ટે હેલ્ધી. આવજો.